So let us turn to 1 Chronicles chapter 4. પહેલા કારુતાન ચોથા અધ્યાયમાં આવીએ. The Lord has brought to our attention this prayer which is so precious. પ્રભુએ આપણા ધ્યાનમાં પ્રાર્થના લાવ્યા છે કે જે બહુ મૂલ્યવાન છે. And every one of us, I am sure, need this prayer and the blessings. અને મને ખાતરી છે કે આપણને દરેકને આ પ્રાર્થના અને આશીર્વાદની જરૂર છે. So we are going to read verse 9 and 10 together. 9 અને 10 કલમો સાથે મળીને વાંચીએ. First Chronicles 4, 9 and 10 very prayerfully and with much understanding let us read these verses. પહેલો કારુતાન 4, 9 અને 10 પ્રાર્થનાપૂર્વક સમજણપૂર્વક આપણે વાંચીએ. So as we had been thinking about Jabez and his life, that his beginning was a beginning full of sorrows. આપણે યાબેસ અને એના જીવન વિશે વિચાર કરી રહ્યા છે અને એનું જે જીવન શરૂઆત થાય છે એ બહુ દુઃખમય રીતે શરૂ થાય છે. And that is what our life is. અને એ આપણું પણ જીવન છે. As a man, as a human being, when we come into this world, we are surrounded with sorrows and pains and difficulties. જ્યારે માણસ જાત તરીકે આપણે આ દુનિયામાં જન્મીએ છીએ ત્યારે આપણે મુશ્કેલી અને દુઃખો અને કઠણ બાબતોથી ઘેરાયેલા હોઈએ છીએ. And sin has brought all this upon us. અને પાપ આપણા ઉપર આ સર્વ લાવ્યો છે. This is what we must realize. આપણે બહુ એને જાણવું જોઈએ. And after realizing, when we cry out to the Lord. અને આ જાણીને જ્યારે આપણે પ્રભુને પોકાર્યા. And no, when we cry out, when we cry, jare apne pokariye chhe and he hears us, ane apnu sambhale chhe, that was the cry of Jabez, ane Jabez ni prarthna, and because of that it is written he was honorable among his brethren, ena karane o ena vishe lakhvama aavyu ke potana bhaiyo karta vadhare namankit hato. This is what God's desire, that we may bring, we may have glory. અને આ પ્રભુની ઈચ્છા છે કે આપણે મહિમા પામીએ. We may be glorified. આપણે મહિમિત થઈએ. And we may bring glory to him. અને આપણે તેના નામને મહિમા આપીએ. So he is praying. માટે તે પ્રાર્થના કરે છે. There are four things we will not be able to full complete all this. ચાર બાબતો છે આપણે એને પૂરું નહીં કરી શકીએ. The first thing he said, oh that thou wouldest bless me indeed. અને જે પહેલી બાબત એમાં એ છે કે જો તું મને ખચિત જ આશીર્વાદ આપે. The second thing which he requested was enlarge my coast. અને જે બીજી બાબત એને વિનંતી કરી મારી સીમા વિસ્તારે. And third, that thine hand might be with me. ત્રીજી બાબત તારો હાથ મારી સાથે રહે. And the fourth thing, that thou wouldest keep me from evil. ચોથી બાબત તું મને આપત્તિથી બચાવે. And it is written God granted him that which he requested. અને લખવામાં આવ્યું છે તેણે જે માંગ્યું તે દેવે તેને આપ્યું. So these are the four important things which we should pray, we should desire from the Lord. આ ચાર બાબતો અગત્યની છે કે આપણે પ્રાર્થના કરીએ પ્રભુ તરફથી તે ચાહીએ. The blessings which are indeed a blessing. અને એવા આશીર્વાદો કે જે ખરેખર આશીર્વાદ. Not the things of this world. આ જગતની વસ્તુઓ નહીં. Mostly our eyes falls on those things which we behold and we think if I have these things I am blessed. અને મોટે ભાગે જે વસ્તુઓ આપણને આંખથી દેખાય છે આપણે વિચારીએ છીએ કે જો આ મને મળે તો હું આશીર્વાદ પામ્યો છું એવું કહેવાય. બટ દેર આર ધોઝ થિંગ્સ વિચ આર નોટ સીન. પરંતુ એ વસ્તુઓ છે કે જે અદ્રશ્ય છે. એન્ડ દે આર ઇટર્નલ. અને તે અનંતકાળિક છે. એન્ડ દે આર ધ રીઅલ બ્લેસિંગ્સ. અને તે ખરેખર આશીર્વાદ. એન્ડ વી હેડ સીન અબાઉટ ફોર ઓફ ધેમ. અને આપણે ચાર બાબતો જોઈ. ઇન સામ 32 વર્સ 1 વી સો બ્લેસ્ડ ઇઝ ધ વન હુઝ સિન્સ આર ફોરગિવન. ગીત શાસ્ત્ર 32:1 માં આપણે વાંચ્યું કે જેના ઉલ્લંઘન માફ થયા છે તેને ધન્ય છે. ઇફ વી હેવ ધ ફોરગિવનેસ ઓફ સિન્સ. જો આપણને પાપોની માફી મળી છે. ઇફ અવર સિન્સ આર કવર્ડ. જો આપણા પાપ ઢંકાઈ ગયા છે. Then that is the true blessing which we have received. તો એ ખરેખરો આશીર્વાદ આપણે મેળવ્યો છે. And we must search in our lives, do I have this blessing in me in its real sense? અને આપણે પોતાના જીવન વિશે તપાસ કરીએ કે શું ખરેખર આશીર્વાદ મારી પાસે છે. Then secondly we had seen in Psalm chapter 1 verse 1 the blessing of a separation life. બીજી બાબત ગીત શાસ્ત્ર 1:1 માં આપણે જોયું કે અલગતાના જીવનના આશીર્વાદો. Blessed is the man who does not stand or walk or sit in the with the ungodly and in the council of ungodly people. જે માણસ દુષ્ટોની સલાહ પ્રમાણે ચાલતો નથી, જે પાપીઓના માર્ગમાં ઉભો રહેતો નથી
અને જે નિંદાખોરોની સાથે બેસતો નથી તેને ધન્ય છે. સો એવરીવન ડઝન્ટ રિયલાઇઝ ધીસ બ્લેસિંગ. આશીર્વાદ બધાને ખબર પડતી નથી. વી બિલીવ ઇન કોમ્પ્રોમાઈઝ. આપણે બાંછોડ કરવામાં માનીએ છીએ. બટ ગોડ્સ પીપલ નો વોટ ઇઝ ધ લાઈફ ઓફ સેપરેશન. પરંતુ પ્રભુના લોક જાણે છે કે અલગતાનું જીવન શું છે. ઇફ ધેર ઇઝ સેલ્વેશન ધેર વિલ બી સેપરેશન. જો તારણ હોય તો ત્યાં અલગતા આવશે. ધેન થર્ડ બ્લેસિંગ વિચ વી સો સામ 65 વર્સ 4 વિચ સેઝ બ્લેસેડ ઇઝ હી હુમ ધ લોર્ડ grants to approach into its courts. અને ગીતશાસ્ત્ર 65 અને 4 માં જેમ લખવામાં આવ્યું છે, જેને પસંદ કરીને પાસે લાવે છે, જે તારા આંગણામાં વસે છે તેને ધન્ય છે. The sanctuary, the blessing of God's house. માટે પ્રભુનું ઘર પવિત્ર સ્થાનનો આશીર્વાદ. Yeah, we must understand what is the house of God. આપણે સમજવું જોઈએ કે પ્રભુનું ઘર તે શું છે. I told you there are 4 areas in which God is making or building his house. મેં તમને ચાર બાબતો કહી કે જે પ્રમાણે પ્રભુ એનું ઘર બાંધી રહ્યા છે. Our life, my individual life is the habitation of God. મારું પોતાનું અંગત જીવન એ પ્રભુનું નિવાસસ્થાન છે. Our family is the habitation of God. આપણો કુટુંબ પ્રભુનું નિવાસસ્થાન છે. Collectively we are the habitation of God. આપણે સાથે મળીને દેવનું નિવાસસ્થાન છે. And last, the heaven where will be forever is the habitation of God. અને છેવટે સ્વર્ગમાં જે આનંદ કાળ હોઈશું એ પ્રભુનું નિવાસસ્થાન છે. So this is the great blessing which we must have. અને આ મોટો આશીર્વાદ આપણી પાસે હોવો જોઈએ. Then from Psalm 41 verse 1 and 2. પછી ગીતશાસ્ત્ર 41 1 અને 2 કલમો. We had seen that if the one who is merciful is having the real blessing. Blessed is the, read that verse. ગીતશાસ્ત્ર 41 વર્સ 1. ગીતશાસ્ત્ર 41 અને 1. જે દરિદ્રની ચિંતા કરે છે તેને ધન્ય છે, સંકટને સમયે યહોવા તેને છોડાવશે. Blessed is he that considereth the poor. So blessed is the merciful. માટે જે દરિદ્રની ચિંતા કરે છે, જે દયાળુ છે તેને ધન્ય છે. So sympathizers or merciful people are a blessing. માટે જે દયાળુ લોકો કે જેઓ લાગણીને સમજે એવા લોકો તેઓ ધન્ય છે. Or in other words, a spirit of forgiving is a blessing. અથવા બીજા શબ્દોમાં કે માફીનો જે આત્મા તે પણ એક આશીર્વાદ છે. Usually we do not have that spirit. અને મોટે ભાગે આપણી પાસે આ આત્મા હોતો નથી. But as we had seen about the life of David, he had that spirit of showing mercy or forgiving. પરંતુ આપણે દાઉદના જીવનથી જોયું કે એનામાં આત્મા હતો કે તેણે માફ કર્યું. And we do not have much time because I want to go into the enlarged point also. અને જે સીમા વિસ્તારવાની એ બાબતમાં પણ જોવા માંગીએ છીએ. The fifth thing which we see about the real blessing is in Psalm 119 verse 2. પાંચમો જે આશીર્વાદ ગીતશાસ્ત્ર 119 અને 2. Yeah, we will read this and just we will point out and go further. આપણે એને વાંચીને આગળ વધીશું. ગીતશાસ્ત્ર 119 અને 2. તેના સાક્ષ્ય પાળનારાઓને ધન્ય છે, તેઓ પૂર્ણ હૃદયથી તેને શોધે છે. યસ, હુ વોક ઇન ધ લો ઓફ ધ લોર્ડ, બ્લેસેડ આર દે ધેટ કીપ હિઝ ટેસ્ટિમનીઝ, ધેટ સીક હિમ વિથ ધ હોલ હાર્ટ. સીધે માર્ગે જનારાઓને તથા યહોવાના નિયમ પ્રમાણે ચાલનારાઓને ધન્ય છે. ધીઝ ડેઝ વી સી પીપલ આર હાફ હાર્ટેડ પીપલ. આ દિવસોમાં આપણે લોકોને અડધા હૃદયના જોઈએ છીએ. એઝ ધ પીપલ ઓફ લાઓડિશિયા, ધે વેર લુકવાર્મ. અને જેમ લાઓડિકિયાના લોકો હતા એમ તેઓ હુંફાળા છે. ગોડ્સ ડિઝાયર ઇઝ ધેટ વી મે હેવ અ હોલ હાર્ટેડનેસ ટુવર્ડ્સ ધ લોર્ડ. પરંતુ પ્રભુની ઈચ્છા એ છે કે પ્રભુ તરફ આપણે પૂરા હૃદયના હોઈએ. બ્લેસેડ ઇઝ હી હુ સીક્સ ધ લોર્ડ હોલ હાર્ટેડલી. માટે જે પૂરા હૃદયથી પ્રભુને શોધે છે તેને ધન્ય છે. વી નો અબાઉટ જોશુઆ એન્ડ કાલેબ. આપણે યહોશુઆ અને કાલેબ વિશે જાણીએ છીએ. આફ્ટર ધ લોર્ડ ધે સોટ ધ લોર્ડ હોલ હાર્ટેડલી. તેઓ પ્રભુની પાછળ હતા, તેઓએ પૂરા હૃદયથી પ્રભુને શોધ્યા. વી હર્ડ અબાઉટ જોસાયા, કિંગ જોસાયા. He was seeking the Lord wholeheartedly. આપણે રાજા યોશિયા વિશે પણ જોયું કે જે પૂરા હૃદયથી પ્રભુને શોધતો હતો. In 2nd Chronicles chapter 34. બીજો કાવૃતાંત 34. He did not go to the left, he did not go to the right. તે જમણી કે ડાબી ગમ ફર્યો નહીં. And he did that which was done by his father David. અને એના પિતા દાઉદે જે કર્યું એ માર્ગોમાં તે ચાલ્યો. I told you he brought back the era of David in his time. અને મેં કહ્યું હતું કે તેણે પોતાના સમયમાં દાઉદનો જમાનો પાછો લાવ્યો. And that's why it is written that in his time there was such a
Passover celebrated which was never celebrated before. માટે એના વિશે લખવામાં આવ્યું કે એના સમયમાં પાસ્કા પર્વ એવી રીતે ઉજવવામાં આવ્યું કે જે પહેલા કદી એવી રીતે ઉજવવામાં આવ્યું નહોતું. Passover talks about the salvation. પાસ્કા પર્વ તારણ વિશે બોલે છે. So in his time people once again turned to the Lord even beyond his coasts. અને એના સમયમાં લોકો પ્રભુની તરફ ગયા એની સીમાની બહાર પણ. ઇવન ધ મનાશે એન્ડ એફ્રાઈમ એન્ડ અધર ટ્રાઇબ્સ ઓલસો સ્ટાર્ટેડ ફોલોઈંગ ધ લોર્ડ. મનાશા અને એફ્રાઈમ અને જે બીજા કુળો હતા તેઓ પણ પ્રભુની પાછળ ચાલવા લાગ્યા. ધેટ ઇઝ વોટ ઇઝ રિક્વાયર્ડ ટુડે ઇન ધીસ વર્લ્ડ વેન ધ હોલ વર્લ્ડ ઇઝ ઇન ટર્મોઇલ. અને એ વાત આજે જરૂરની છે કે જ્યારે આખી દુનિયા એ નાશ તરફ જઈ રહી છે આ પૂરા હૃદયથી પ્રભુને અનુસરવું એ જરૂરી છે. વી શુડ નોટ બી અફેક્ટેડ બાય ધ વર્લ્ડ બટ વી શુડ બી ઇન્ફ્લુઅન્સ્ડ ટુ ધ વર્લ્ડ. આ જગતથી આપણે પ્રભાવિત ના થઈએ પરંતુ આ જગત ઉપર જગતની ઉપર આપણે પ્રભાવ પાડીએ. ધ લિવિંગ વોટર શુડ ફ્લો આઉટ ફ્રોમ ધ લાઈફ્સ ઓફ ઈચ બિલીવર. અને દરેક વિશ્વાસીના જીવનમાંથી જીવનની નદીઓ વહેવી જોઈએ. ધેન સિક્સ્થલી છઠ્ઠી બાબત Psalm 89 કિસ્સાશ્ર 89 એન્ડ વર્સ 15 ધીસ ઇઝ ઓલસો વેરી ઇમ્પોર્ટન્ટ. પંદરમી કલમ આ પણ રિયલ બ્લેસિંગ આ ખરેખરો આશીર્વાદ છે. બ્લેસેડ ઇઝ ધ પીપલ ધેટ નો ધ જોયફુલ સાઉન્ડ દે શેલ વોક ઓ લોર્ડ ઇન ધ લાઇટ ઓફ ધાય કાઉન્ટેનન્સ. ગીતશાસ્ત્ર 89:15 આનંદદાયક નાદને જાણનાર લોકને ધન્ય છે. હે યહોવા તેઓ તારા મુખના અજવાળામાં ચાલે છે. બ્લેસેડ આર ધ પીપલ હુ નો ધ સાઉન્ડ ધ જોયફુલ સાઉન્ડ ધ જોયફુલ સાઉન્ડ ઓફ ધ ટ્રમ્પેટ ઓફ ધ કમિંગ ઓફ ધ લોર્ડ. આનંદદાયક નાદ ને જાણનાર એટલે કે જે પ્રભુનું આગમન છે અને રણશિંગડાના અવાજ. બીકોઝ ઇફ યુ રીડ ધીસ હોલ ચેપ્ટર ઇટ ઇઝ અ મેસિયાનિક ચેપ્ટર વિચ ટોક્સ અબાઉટ ધ સેકન્ડ કમિંગ. અને જો આખો અધ્યાય તમે વાંચો તો આ મસીહ સંબંધીનો છે જેના બીજા આગમન વિશે બોલે છે. વેન વી રીડ ફ્રોમ વર્સ 32 32મી કલમથી જો વાંચીએ ધ લોર્ડ ઇઝ ટોકિંગ અબાઉટ ધ રેસ્ટોરેશન ઓફ ઇઝરાયલ. પ્રભુ ઇઝરાયલીઓને પુનઃસ્થાપિત કરવા વિશે બોલે છે. વર્સ 34 34મી કલમ માય કવેનન્ટ વિલ આઈ નોટ બ્રેક નોર ઓલ્ટર ધ થિંગ્સ ધેટ ઇઝ ગોન આઉટ ઓફ માય લિપ્સ વન્સ હેવ આઈ સ્વોર્ન બાય માય હોલીનેસ ધેટ આઈ વિલ નોટ લાય અનટુ ડેવિડ. મારો કરાર હું તોડીશ નહીં અને મારા હોઠોથી નીકળેલી વાત ફેરવીશ નહીં. એકવાર મેં તારી પવિત્રતાના સમ ખાધા છે હું દાઉદ સાથે જૂઠું બોલીશ નહીં. વેનેવર ધ સાઇન્સ ઓફ ધ એન્ડ ડેઝ આર કમિંગ બિફોર અસ. જ્યારે પણ અંતના દિવસોના ચિહ્નો આપણી સામે આવે છે. ડુ વી હિયર ધ સાઉન્ડ ધેટ જોયફુલ સાઉન્ડ ઓફ ધ કમિંગ ઓફ ધ લોર્ડ. શું આપણે પ્રભુના આગમનનો એ જે રણશિંગડાનો આનંદદાયક અવાજ સાંભળીએ છીએ. ડઝ અવર અટેન્શન ગો ટુવર્ડ્સ ધીસ થોટ લોર્ડ ઇઝ કમિંગ સૂન. શું આ વિચાર તરફ આપણું ધ્યાન જાય છે કે પ્રભુ જલ્દી આવી રહ્યા છે. ઓર વી આર એનગ્રોસ્ડ ઇન ધ થિંગ્સ ઓફ ધ વર્લ્ડ. કે આપણે આ જગતના વાનાઓમાં રચ્યા પચ્યા છીએ. એન્ડ સમટાઇમ્સ ઇવન અફ્રેડ બીકોઝ ઓફ વોટ ઇઝ હેપનિંગ. અને ઘણી બધી વાર જે બની રહ્યું છે એનાથી આપણે ભીવાઈ પણ જઈએ છીએ. ગોડ્સ પીપલ ડોન્ટ હેવ ટુ બી અફ્રેડ ઓફ થિંગ્સ વિચ વિલ હેપન એન્ડ આર હેપનિંગ. અને પ્રભુના લોક જે અત્યારે બની રહ્યું છે કે બનવાનું છે તેનાથી બિવાવા ના જોઈએ. ધ લોર્ડ સેઝ ટુ ધ ચર્ચ ઓફ ફિલેડેલ્ફિયા ઇન રેવલેશન 3:10 બીકોઝ યુ હેવ કેપ્ટ માય વર્ડ ઓફ પેશન્સ આઈ વિલ ઓલસો કીપ યુ ફ્રોમ ધ આવર ઓફ ટેમ્પટેશન વિચ ઇઝ ગોઈંગ ટુ કમ અપોન ધ હોલ વર્લ્ડ. અને ફિલાડેલ્ફિયાની મંડળીને પ્રકટીકરણ 3:10 પ્રભુએ કહ્યું તે મારા ધૈર્યનું વચન પાડ્યું છે તેટલા જ માટે પૃથ્વી પર રહેનારાઓની કસોટી કરવા સારું કસોટીનો જે સમય આખા સંસાર પર આવનાર છે તેનાથી હું પણ તને બચાવું. યસ ધ લોર્ડ હેઝ સેપરેટેડ હિઝ પીપલ. પ્રભુએ એના લોકને અલગ કર્યા છે. સો બિલોવડ ધેટ્સ વાય વી મસ્ટ બી ઓલવેઝ લિસનિંગ ટુ ધ જોયફુલ સાઉન્ડ ઓફ ધ ટ્રમ્પેટ. માટે આપણે પ્રિય વિશ્વાસીઓ જે રણશિંગડાનો આનંદદાયક અવાજ હંમેશા સાંભળતા રહીએ. ધેટ્સ વાય ઇન ધ એપિસોડ્સ વી ફાઇન્ડ હુ વિલ બી કોટ અપ. અને માટે આપણે પત્રોમાં જોઈએ છીએ કે કોણ ઉચકાઈ જશે. ધોઝ હુ લુક ફોર હિઝ કમિંગ. જેઓ તેના આગમનના પ્રેમીઓ છે. ધોઝ હુ લવ હિઝ અપીયરિંગ. તેના આગમનના જેઓ પ્રેમીઓ છે. ધોઝ હુ આર રેડી ફોર હિઝ કમિંગ. જેઓ તેના આગમનને સારું તૈયાર છે. હી નોક વોક્ડ વિથ ગોડ એન્ડ હી વોઝ લિફ્ટેડ અપ. હનોક દેવની સંગાતે ચાલ્યો અને તેને ઉચકી લેવામાં આવ્યો. બિલોવડ ધીસ ઇઝ વોટ વી હેવ ટુ બી ડુઇંગ. માટે વાલાઓ આ આપણે કરવું જોઈએ. એન્ડ લાસ્ટલી અને છેલ્લી બાબત ધ બ્લેસિંગ Psalm 94 જે છેલ્લો આશીર્વાદ ગીતશાસ્ત્ર 94 એન્ડ વર્સ 12 12મી કલમ બ્લેસેડ ઇઝ ધ મેન હોમ ધાઉ ચેઝનેસ્ટ ઓ લોર્ડ એન્ડ ટીચેસ્ટ હિમ આઉટ ઓફ ધાય લો. ગીતશાસ્ત્ર 94 અને 12 હે યા જેને તું શિક્ષા કરે છે
અને જેને તું તારા નિયમ શાસ્ત્ર માંથી શીખવે છે તે પુરુષ ને ધન્ય છે. ઓ હાઉ વન્ડરફુલ ધીસ વર્ડ્સ આર. કેટલી અદભુત બાબત છે. વી યુઝ્યુઅલી વોન્ટ ટુ રન અવે ફ્રોમ ચેઝનિંગ. આપણે ઘણી બધી વાર શિક્ષાથી નાસી જવા માંગીએ છીએ. બટ હિયર ધ વર્ડ સેઝ બ્લેસ્ડ ઇઝ ધ મેન, ઇટ ઇઝ અ બ્લેસિંગ ટુ બી ચેઝન્ડ બાય ધ લોર્ડ. પરંતુ અહીંયા કહે છે કે એ પુરુષને ધન્ય છે, પ્રભુથી શિક્ષા પામીએ એ આશીર્વાદ છે. વેન ટાઈમ્સ બીકમ ડિફિકલ્ટ ફોર અસ, જ્યારે સમય આપણા માટે અઘરા થાય છે, એન્ડ વી ફીલ ધેટ વાય સચ થિંગ્સ આર હેપનિંગ ટુ મી, અને આપણે વિચારીએ કે શા માટે મારી સાથે આવું થાય છે, ધોઝ આર ગુડ ટાઈમ્સ, અને સારા સમયો છે. ધ લોર્ડ ઇઝ ટ્યુનિંગ અસ, પ્રભુ આપણને ટ્યુન કરી રહ્યા છે. ધ લોર્ડ ઇઝ મોલ્ડિંગ અસ, ધ લોર્ડ ઇઝ પ્યુરિફાઈંગ અસ એન્ડ બ્રિંગિંગ અસ ઇનટુ હિઝ પ્લાન એન્ડ પેટર્ન. પ્રભુ આપણને ઘડી રહ્યા છે, આપણને બાંધી રહ્યા છે એની યોજના એના નમૂનામાં લાવવાને માટે. નેવર ડિસ્પાઇઝ ધ ડિફિકલ્ટીઝ એન્ડ ચેઝનિંગ્સ ઓફ ધ લોર્ડ. માટે પ્રભુ તરફથી આવતી જે શિક્ષા કે જે અઘરી બાબતો એને તુચ્છકારશો નહીં. ઇટ મે કમ થ્રુ અ મેન, એ માણસ દ્વારા આવે. ઇટ મે કમ થ્રુ સિકનેસ, કદાચ માંદગી દ્વારા આવે. ઇટ મે કમ થ્રુ ડિફિકલ્ટીઝ ઓફ ધ વર્લ્ડ, કદાચ જગતમાં મુશ્કેલીઓ દ્વારા આવે. ઇટ મે બી ડિફિકલ્ટીઝ ઓફ ધ ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ્સ, કદાચ આર્થિક પરિસ્થિતિઓ દ્વારા. મેની વેઝ ધ લોર્ડ વિલ ટેક યુ થ્રુ, બટ હી હેઝ અ પ્લાન ફોર એવરીથિંગ. ઘણી બધી રીતે પ્રભુ એમાંથી તમને લઈ જશે, પરંતુ પ્રભુની પાસે તમારા માટે યોજના છે. When the disciples were in the storm in Matthew 14, માથી 14માં જ્યારે શિષ્યો એ તોફાનમાં હતા, and they were perplexed, they were thinking why this, અને તેઓ બહુ ચિંતિત થઈ ગયા કે આવું કેમ થયું. And the Lord came and stood there, અને પ્રભુ આવીને ત્યાં ઊભા રહ્યા. And as if the Lord is saying, when he said it is I, he was saying this storm is I. અને જ્યારે પ્રભુ કહે છે કે તો હું છું, ત્યારે જાણે કે પ્રભુ એવું કહી રહ્યા છે કે આ તોફાન એ તો હું છું. This is I, આ હું છું. I have allowed it to come, મે આ આવવા દીધું છે. If he had not allowed that to come, જણે આવવા દીધું ના હોય, Peter would never have walked on the water, તો પિતર ક્યારે પાણી પર ચાલી શક્યો ના હોત. So that's why the Lord wants to take us one step forward or into glorification through all this chastenings. માટે પ્રભુ ચાહતા હતા કે આ સર્વ શિક્ષા દ્વારા આપણે વધારે એક ડગલું આગળ વધીએ. So real blessings is when the chastening comes to us. અને જે ખરેખરો આશીર્વાદ એ છે કે જ્યારે શિક્ષા આપણા ઉપર આવે છે. Now a little bit about enlargement of my coast. હવે મારી સીમા વિસ્તાર એના વિશે થોડું જોઈએ. Jabez was praying, Lord enlarge my coast. યાબેઝ પ્રાર્થના કરતો હતો કે પ્રભુ મારી સીમા. There are seven things in the word of God where we can find what is real enlargement. અને પ્રભુના વચનમાં એ સાત બાબતો છે કે જ્યાં આપણે જોઈ શકીએ કે ખરેખર વિસ્તારવું એ શું. Maybe one or two we can see. એક કે બે આપણે જોઈએ. Sit down with me to Genesis chapter 9. ઉત્પત્તિ 9માં આવશો. And verse 27. 27મી કલમ. Here is one wonderful story, and through this we understand what is true enlargement. અહીંયા એક અદ્ભુત વાર્તા છે, એના ઉપરથી આપણે સમજી શકીએ છીએ ખરેખર વધવું તે શું. After the floods were over, જ્યારે જળ પ્રલય પૂરો થયો, and Noah had a plantation of vineyard, અને નો એને દ્રાક્ષાવાડી રોપી, and he drank a lot of wine, અને ઘણો બધો દ્રાક્ષારસ પીધો, and he was uncovered within his tent, અને એના તંબુમાં તે ઉઘાડો હતો. Yeah, in verse 21. 21મી કલમ. Yeah. અને દ્રાક્ષારસ પીને તે પીધેલો થયો અને પોતાના તંબુમાં તે ઉઘાડો હતો. Yeah, he was in his tent. એ તેના તંબુમાં હતો. Yeah, and then what happened? અને પછી શું થયું? હામ started mocking his father. ત્યારે હામે પોતાના બાપની મસ્કરી કરી. And he went out and told to his brethren about this nakedness of his father. અને એણે બહાર જઈને એના ભાઈઓને પોતાના પિતાના નાગાપણા વિશે કહ્યું. But Shem and Japheth, પરંતુ શેમ અને યાફેથ, they went backwards and they covered their father. They brought covering upon the wrong thing which Noah had did. તેઓએ પાછે પગે જઈને પોતાના બાપનું નાગાપણું ઢાંક્યું. And because of that, અને એના કારણે, see the one who did in the take the initiative was શેમ. અને જે આ શરૂઆત કરનાર શેમ હતો. In verse 23, 23મી કલમ. Yeah, and Shem and Japheth took a garment. Read, brother. અને શેમ તથા યાફેથે એક લુગડું પોતાની બંને ખાંધે લઈને તે પાછે પગે જઈને પોતાના બાપનું નાગાપણું ઢાંક્યું. And now verse 27. 27મી કલમ. 26 અને 27મી કલમ. વળી તેણે કહ્યું કે યહોવા શેમનો દેવ, તેને સ્તુતિ થાવ, અને કનાન શેમનો દાસ થશે,
યાફેતને દેવ વધારો ને તે શેમના મંડપમાં રહો અને કનાન તેનો દાસ થાઓ. સો શેમ હેડ ડન ધીસ. શેમે આ કર્યું. ધ મેટર ઓફ અન્ડરસ્ટેન્ડિંગ ધ રાઈટ થિંગ વિચ હી શુડ હેવ ડન હી ડીડ ઇટ. જે ખરેખર સારું એને કરવું જોઈતું હતું તે તેણે કર્યું. બટ ગોડ ઇઝ ટેલિંગ ફોર જાફેત. પરંતુ પ્રભુ યાફેત વિશે કહે છે. ગોડ શેલ એનલાર્જ જાફેત. યાફેત ને દેવ વધારો. યસ. સો વોટ હેડ જાફેત ડન. યાફેતે શું કર્યું. હી ટુક ધ સાઈડ ઓફ ધોઝ હુ વેર ડુઇંગ ધ રાઈટ થિંગ. જેઓ ખરું કરી રહ્યા હતા એમનો તેણે પક્ષ લીધો. સો હિયર વી ફાઇન્ડ વન એનલાર્જમેન્ટ વિચ ઇઝ રિક્વાયર્ડ. Enlargement of understanding. અને અહીંયા જે સીમા વિસ્તારવો એની જે જરૂર છે એ તો આપણી સમજ વધે એ જરૂર છે. We must pray, Lord, enlarge my understanding. આપણે પ્રાર્થના કરવી જોઈએ પ્રભુ મારી સમજણને વધારો. Japheth's understanding was enlarged because the what right thing he had done. યાફેતે જે સારું કર્યું એને કારણે એની જે સમજ હતી એ વધી. See Psalms 32. And verse 9, the word says that be not such a person who is without understanding. સમજણ વગરનો માણસ તું ન થા. ઘોડા અથવા ખચ્ચર જેને કઈ સમજણ નથી, જેને કબજે રાખવાને ચોકડા તથા લગામની જરૂર છે, નહીં તો તેઓ તારી પાસે આવે નહીં, તેમના જેવો તું ન થા. Beloved, I don't have much time to describe all these things, but this is one important enlargement in our life. અને આ બધી બાબતો સમજાવવાનો સમય નથી, પરંતુ સમજણ વધે આ બાબત આપણા જીવનમાં બહુ અગત્યની છે. In the scriptures we can find five things by which our understanding can be enlarged. અને શાસ્ત્રમાં પાંચ બાબતો લખવામાં આવી છે કે જે દ્વારા આપણી સમજણ વધી શકે. You can read the first thing, Psalm 119 and verse 130, which many times we quote. પહેલી બાબત કે શાસ્ત્ર 119 130 જે ઘણીવાર આપણે દાવો કરીએ છીએ. તારા વચનોનો ખુલાસો પ્રકાશ આપે છે, તે ભોળાને સમજણ આપે છે. સો ઇટ બ્રિંગ્સ અન્ડરસ્ટેન્ડિંગ ટુ ધ સિમ્પલ. હાઉ? બાય ધ વર્ડ ઓફ ગોડ. એ ભોળાને સમજણ આપે છે કઈ રીતે, વચનનો ખુલાસો. સો ધ લોર્ડ ડિઝાયર્સ હિસ પીપલ શુડ બી પીપલ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ. માટે પ્રભુ ચાહે છે કે તેના લોક સમજણવાળા લોક હોય. એન્ડ ધીસ થોટ ઇવન કનેક્ટ્સ ટુ બીંગ મર્સીફુલ. અને આ જે વાત છે આપણને દયાળુ સાથે પણ જોડે છે. બીકોઝ વેન નોઆ હેડ ડન સમથિંગ. કારણ કે જ્યારે નૂહે કંઈક કર્યું. ધે ડીન્ટ સ્ટાર્ટ ગોઈંગ અરાઉન્ડ ઇટ એડવર્ટાઇઝિંગ સી વોટ માય ફાધર હેઝ ડન. તેઓએ જઈને એ પ્રમાણે જાહેરાતો ના કરી કે જો મારા પિતાએ શું કર્યું છે. ધે ન્યૂ ધેટ ધીસ હેડ ટુ બી કવર્ડ. અને તેઓ જાણ્યું કે આને ઢાંકવું જોઈએ. ધીસ રોંગ થિંગ હેડ ટુ બી બ્રોટ અંડર કંટ્રોલ. અને આ જે ખોટી બાબત એને વશમાં લેવી પડશે. ધ લોર્ડ હેઝ ઓલસો ટોટ અસ હાઉ વી કેન કવર ધ સિન્સ ઓફ અવર બ્રધરન. અને પ્રભુએ આપણને પણ શીખવાડ્યું છે કે કઈ રીતે આપણા ભાઈઓના પાપને આપણે ઢાંકીએ. આઈ ડોન્ટ સે વી હેવ ટુ કોમ્પ્રોમાઇઝ વિથ ધેર સિન્સ. એમના પાપ સાથે બાંધછોડ. We have to cover it by the blood of Jesus Christ. પ્રભુ ઈસુ ખ્રિસ્તના લોહીથી એને ઢાંકવાનું છે. So go and tell to that brother. માટે જઈને તે ભાઈને કહો. Don't go and tell about that brother to others. અને આ ભાઈ વિશે જઈને તમે બીજાઓને ના કહેશો. But we must go with a witness and tell him this is the fault, this is the mistake in you. પરંતુ એક સાક્ષી લઈને આપણે જવું જોઈએ, કહેવું જોઈએ આ ભૂલ છે આ તમારા જીવનમાં. And if he realizes, અને જો એને સમજણ પડે, we must pray, we must ask him to pray and cover it with the blood of Jesus. તો આપણે પ્રાર્થના કરીને પ્રભુ ઈસુના લોહીથી ઢંકાય એવું માંગવું જોઈએ. You will bring forgiveness, you will bring a person out of the captivity of that particular sin or mistake. ત્યારે તમે એક વ્યક્તિને કોઈ એક ભૂલ કે એક પાપ છે એનાથી તમે એને દૂર લઈ આવશો. He turn with me to 1 Peter. પહેલા પિત્તરમાં આવશે. ચેપ્ટર 4 ચોથો અધ્યાય એન્ડ વર્સ 8 આઠમી કલમ. ઇફ વી કેન ડુ ધીસ વી કેન રિયલી બિલ્ડ અપ ધ ચર્ચ. જો આપણે આ પ્રમાણે કરીએ તો ખરેખર મંડળી બાંધી શકીએ. એન્ડ અબાવ ઓલ થિંગ્સ હેવ ફર્વન્ટ ચેરિટી અમોંગ યોરસેલ્વ્સ ફોર ચેરિટી શેલ કવર ધ મલ્ટિટ્યુડ ઓફ સિન્સ. વિશેષ કરીને તમે એકબીજા પર આગ્રહથી પ્રીતિ કરો, કેમ કે પ્રીતિ પાપના પુંજને ઢાંકે છે. સેકન્ડ એનલાર્જમેન્ટ, બીજું જે વધવું. ઇન એક્ઝોડસ ચેપ્ટર 34 નિર્ગમન 34મો અધ્યાય એન્ડ વર્સ 24 24મી કલમ. ધ લોર્ડ પ્રોમિસ્ડ ઓફ એનલાર્જમેન્ટ હિયર. પ્રભુનું અહીંયા વધારવાને માટેની પ્રતિજ્ઞા છે. એક્ઝોડસ 34:24. ઈસાસ્ર 34 નિર્ગમન 34 અને 24. આઈ વિલ કાસ્ટ આઉટ ધ નેશન્સ બિફોર ધી એન્ડ એનલાર્જ ધાય બોર્ડર્સ.
કેમ કે હું તારી આગળથી દેશ જાતિઓને હાંકી કાઢીશ ને તારી સીમાઓ વધારીશ. બટ વેન વિલ ધીસ હેપન? પરંતુ આ ક્યારે થશે? ધેર વેર થ્રી ફીસ્ટ વિચ ધ લોર્ડ હેડ કમાન્ડેડ હિઝ પીપલ ટુ ફોલો. ત્રણ જે પર્વો હતા પ્રભુએ આજ્ઞા આપી હતી કે એના લોકો પાડે. ઇન વર્સ 18 18મી કલમ, ફીસ્ટ ઓફ અનલેવન્ડ બ્રેડ, બે ખમીર રોટલીનું પર્વ. એન્ડ ધેન ધ વર્સ 22 22મી કલમ, ધ ફીસ્ટ ઓફ હાર્વેસ્ટ, ઘઉંની કાપણીના પ્રથમ પર્વ. રીડ વર્સ 22, ધેર આર ટુ ફીસ્ટ મેન્શન્ડ ધેર. 22મી કલમ, અને તું સપ્તાહોનું પર્વ એટલે ઘઉંની કાપણીના પ્રથમ ફળનું તથા વર્ષને આખરે સંગ્રહનું પર્વ પાળ. થ્રી ફીસ્ટ વેર ઇમ્પોર્ટન્ટ ફોર ઇઝરાઇલાઇટ્સ. ઇઝરાયલી લોકોને માટે આ ત્રણ પર્વો અગત્યના. એન્ડ ધીસ થ્રી ફીસ્ટ ટોક અબાઉટ અવર સ્પિરિચ્યુઅલ સાઈડ. અને આ ત્રણેય પર્વો આપણી આત્મિક દશા વિશે. એઝ આઈ ટોલ્ડ યુ લાસ્ટ ટાઈમ, ધ ફીસ્ટ ઓફ અનલેવન્ડ બ્રેડ સ્પીક્સ ઓફ સેપરેશન. જેમ ગયા વખતે કહ્યું હતું, બે ખમીર રોટલીનું પર્વ અલગતા વિશે બોલે છે. વી હેવ ટુ પુટ ઓફ સમથિંગ, માટે આપણે કંઈક દૂર કરીએ. એન્ડ ધેન ધ ફીસ્ટ ઓફ ધ હાર્વેસ્ટ, અને પછી ઘઉંની કાપણીના પ્રથમ ફળનું પર્વ. મીન્સ બ્રિંગિંગ અપ સમથિંગ, સમથિંગ ન્યૂ વિલ ગ્રો. અને એનો અર્થ કે કંઈક નવું ઉગે છે. એન્ડ ધેટ સ્પીક્સ અબાઉટ ધ રેઝરેક્શન, અને પુનરુત્થાન વિશે બોલે છે. વેન ધ પાવર ઓફ રેઝરેક્શન સ્ટાર્ટ્સ વર્કિંગ ઇન અસ, અવર લાઈફ વિલ શો ન્યૂ ફ્રૂટ્સ, ન્યૂ થિંગ્સ ઇન અવર લાઈફ. જ્યારે આપણા જીવનોમાં પ્રભુના પુનરુત્થાનનું સામર્થ્ય અસર કરે છે ત્યારે આપણા જીવનમાંથી નવા ફળ દેખાય છે. સો વી મસ્ટ હેવ ધ ફીસ્ટ ઓફ સેપરેશન, માટે આપણામાં અલગતાનું પર્વ. વી મસ્ટ હેવ ધ ફીસ્ટ ઓફ રેઝરેક્શન, પુનરુત્થાનનું પર્વ હોવું જોઈએ. એન્ડ ધ થર્ડ ઇઝ વી હેવ ટુ હેવ ધ ફીસ્ટ ઓફ રીગેધરિંગ, અને જે સંગ્રહ કરવો એ પર્વ પણ હોવું જોઈએ. બીકોઝ ધેટ ઇઝ ધ અલ્ટિમેટ ડિઝાયર ઓફ અવર લોર્ડ, ધેટ આઈ વિલ ગેધર એવરી ચિલ્ડ્રન ઓફ માઇન વન્સ અગેન ટુ મી. કારણ કે પ્રભુની આખરની ઈચ્છા છે કે હું ફરીથી મારા સર્વ સંતાનોને એકઠા કરું. ધીસ આર ધ લાસ્ટ ડેઝ, છેલ્લા દિવસો છે. એન્ડ વી હેવ ટુ બી બિઝી ઇન ગેધરિંગ પીપલ, અને આપણે લોકોને ભેગા કરવામાં વ્યસ્ત હોવા જોઈએ. બટ ઇન્સ્ટેડ ઓફ ધેટ, ગોડ્સ પીપલ એન્ડ ધ ચર્ચ ઇઝ બિઝી ઇન સ્કેટરિંગ ધ પીપલ. પરંતુ એની જગ્યાએ પ્રભુના ઘરમાં પ્રભુના લોકો એકબીજાને દૂર હાંકી કાઢવા માટે વ્યસ્ત હોય છે. સો બિલવડ, ઓન્લી ધેન અવર એરિયા વિલ એનલાર્જ, અને વાલાઓ ત્યારે જ આપણી સીમા વિસ્તરશે. ધ લોર્ડ સેડ, ઇટ ઇઝ નોટ માય વર્ડ. After this, immediately 24th verse says, For I will cast out the nations before thee and enlarge thy borders. 24મી કલમ, કેમ કે હું તારી આગળથી દેશ જાતિઓને હાંકી કાઢીશ ને તારી સીમાઓ વિસ્તારીશ. So beloved, that's why the life of separation, માટે પ્રિય વાલાઓ અલગતાનું જીવન. And when will the life of separation come? ક્યારે અલગતાનું જીવન આવશે? When the feast of Passover is celebrated. જ્યારે પાસ્કા પર્વ પડાશે ત્યારે. When salvation comes, then separation comes. તારણ આવે ત્યારે અલગતા આવે. When the light comes, then the light can be shown. જ્યારે પ્રકાશ આવે ત્યારે પ્રકાશ બહાર. If I have got darkness in me, how can I bring light? જો મારામાં અંધકાર હોય તો હું કઈ રીતે અજવાળું? Oh beloved, that's why we have to be very careful whether I am living, walking in the light or not. માટે આપણે બહુ સાવધ રહેવું જોઈએ કે હું પ્રકાશમાં ચાલી રહ્યો છું કે. Am I showing from my life the power of resurrection? New things are being seen or not? શું મારા જીવનથી પુનરુત્થાનની શક્તિ દેખાડું છું? મારા જીવનમાંથી નવી વસ્તુ. Through my life, regathering work is being done or not? મારા જીવનથી જે એકઠા કરવાનું કામ એ થઈ રહ્યું છે કે નહીં? When we do this, then the enlargement will be seen. જ્યારે આપણે આ કરીએ છીએ ત્યારે સીમા વિસ્તારાય છે. The Lord will enlarge our coast. પ્રભુ આપણી સીમાને વધારશે. And I pray the Lord should enlarge the coast in Ahmedabad and in Gujarat, many places. God's work should spread, but we have to keep the principle what God has shown to us. અને મારી પણ પ્રાર્થના છે કે બેરસેવા, અમદાવાદ અને ગુજરાતમાં પ્રભુનું જે કામ છે એની સીમા વધારે, પરંતુ એનો જે સિદ્ધાંત છે તે આપણે યાદ રાખવો પડશે. Then thirdly, ત્રીજી બાબત, turn to Deuteronomy chapter 12, પુનર્નિયમ 12મો અધ્યાય, and verse 20. 20મી કલમ. Yeah, 12:20. પુનર્નિયમ 12 અને 20. When the Lord thy God shall enlarge thy border as he had promised thee, thou shalt say, I will eat flesh, because thy soul longeth to eat flesh, thou mayest eat flesh whatsoever thy soul lusteth after. યહોવા તારા દેવે તને આપેલા વચન પ્રમાણે જ્યારે તે તારી સરહદ વિસ્તારશે ને તું કહેશે કે હું માંસ ખાઈશ, કેમ કે માંસ ખાવાનું તને મન થયું છે, ત્યારે તારું મન માનતા સુધી માંસ ખાવાની તને રજા છે. એન્ડ વર્સ 25, 25મી કલમ, તારે તે ખાવું નહીં, એ માટે કે યહોવા તારા દેવની દ્રષ્ટિમાં જે યથાર્થ છે
તે કર્યાથી તારું તથા તારી પાછળ તારા છોકરાનું ભલું થાય. એન્ડ ધેન વર્સ 28 28મી કલમ, આ જે બધા વચનો હું તને ફરમાવું છું તે લક્ષ્ય દઈને સાંભળ. એ સારું કે યહોવા તારા દેવની નજરમાં જે સારું ને યથાર્થ તે કર્યાથી તારું ને તારી પાછળ તારા છોકરાનું સદા ભલું થાય. ગોડ હેડ ગિવન ધ વેરી ક્લિયર કમાન્ડ ઓફ વોટ ગોડ્સ પીપલ ઇઝરાઇલાઇટ શુડ ઈટ એન્ડ વોટ દે શુડ નોટ ઈટ. પ્રભુએ બહુ સાફ આજ્ઞા આપી હતી કે એના લોક ઇઝરાયલી લોકોએ શું ખાવું ને શું ના ખાવું. દેટ વોઝ ધ સ્ટેન્ડર્ડ ઓફ હોલીનેસ વિચ ગોડ્સ પીપલ હેડ ટુ મેન્ટેન. અને આ પવિત્રતાનું ધોરણ હતું કે જે પ્રભુના લોકોએ જાળવી રાખવું. એન્ડ સો ઇન વર્સ 28 ધ કન્ક્લુઝન ઇઝ ગિવન. માટે 28મી કલમમાં નિચોડ આપવામાં આવ્યો. ઓબ્ઝર્વ એન્ડ હિયર ઓલ ધીઝ વર્ડ્સ વિચ આઈ કમાન્ડ ધી. આજે બધા વચનો હું તને ફરમાવું છું તે લક્ષ દઈને સાંભળ. સો હિયર ધેર ઇઝ અ થર્ડ ઇમ્પોર્ટન્ટ એનલાર્જમેન્ટ ઓફ અવર હોલી લાઈફ. અને અહીંયા જે ત્રીજું અગત્યનું વધવું એ છે કે આપણું પવિત્રતાનું જીવન. ગોડ હેડ ટોટ હિઝ પીપલ વોટ દે શુડ ડુ વોટ દે શુડ નોટ ડુ ડિસર્ન બિટવીન ગુડ એન્ડ ઇવિલ. પ્રભુએ એના લોકને આજ્ઞા આપી હતી કે તેમણે શું કરવું અને શું ના કરવું, સારા અને ભૂલા ને પારખ કરવું. ઇન અવર લાઈફ એવરી ડે ધેર શુડ બી અ ઇન્ક્રીઝ of holy life with the Lord desires from me and from you. માટે રોજબરોજના જીવનમાં તમારા મારા તરફથી પ્રભુ જે ચાહે છે કે આપણા જીવનમાં પવિત્રતા વધે. Of course on the Lord's day when we are at the table we examine our lives, but day to day we must examine our lives. સાચી વાત છે, પ્રભુના દિવસે મેજની આગળ આપણે પોતાને તપાસીએ છીએ, પરંતુ રોજબરોજ પણ આપણે પોતાના જીવનોને તપાસીએ. We must look back and try to find whether I have grown in my holy living or have I gone down. અને પાછા ફરીને આપણે વાત જોવી જોઈએ કે મારા પવિત્રતાના જીવનમાં હું વધ્યો છું કે હું ઘટ્યો છું. Wherever there is uncleanness we must try to remove them from our lives. જ્યાં કઈ અપવિત્રતા આવી ગઈ હોય આપણા જીવનમાંથી એને દૂર કરીએ. So beloved, this is the third enlargement. માટે વાલાઓ ત્રીજું વધવું છે. Fourth enlargement. ચોથી જે વૃદ્ધિ. Deuteronomy chapter 19. પુનર્નિયમ 19મો અધ્યાય. And verse 2. બીજી કલમ. And 2 onwards, yeah. પુનર્નિયમ 19 અને 2. ત્યારે જે દેશ યહોવા તારો દેવ તને તેનું વતન પામવા માટે આપે છે તેની મધ્યે તું તારે માટે 3 નગરો જુદા કર. The city of refuge were also a command of the Lord. આશ્રય નગરો એ પણ પ્રભુની એક આજ્ઞા હતી. But here it is said 3 separate 3 cities of refuge. પણ અહીંયા લખવામાં આવ્યું છે કે 3 નગરો જુદા કર. And then that it grew slowly. અને પછી એમાં વૃદ્ધિ થઈ. See verse 9. 9મી કલમ. જો યહોવા તારા દેવ પર પ્રેમ રાખવાની ને તેના માર્ગોમાં હંમેશ ચાલવાની જે આજ્ઞા હું આજે તને આપું છું તે સર્વ અમલમાં આણીને તું પાળે તો એ 3 નગર ઉપરાંત તું તારે સારું બીજા 3 લે. Yeah. So totally 6 city of refuge had to be. માટે હવે બધા મળીને 6 આશ્રય નગરો થયા. So God's desire was that among God's people city of refuge should grow and enlarge. માટે પ્રભુની ઈચ્છા છે કે પ્રભુના લોકની મધ્યે આશ્રય નગરો વધે અને વિસ્તાર વધે. Which means that those who are being saved should be added daily into the house of God. એનો અર્થ કે જેઓ તારણ પામવા જોઈએ તેઓ પ્રભુના ઘરમાં રોજબરોજ ઉમેરાતા જાય. Enlargement of the cities of refuge. આશ્રય નગરોની વૃદ્ધિ. Yeah, here it is written, the word is there, verse 8. 8મી કલમ. And if the Lord thy God enlarge thy coast. અને જેમ યહોવા તારા દેવ તારા પિતૃઓની આગળ સમ ખાધા છે તેમ જો તે તારી સીમા વધારે. યસ, ધ એનલાર્જ ધ કોસ્ટ. સો ધેર શુડ બી એન એનલાર્જમેન્ટ ઓફ ધ સિટીઝ ઓફ રેફ્યુજ. માટે જે આશ્રય નગરો છે એની સીમા પણ વધે. સો બિલોવડ, ફ્રોમ અવર લાઈફ ધેર શુડ બી પીપલ હુ આર બીંગ સેવ્ડ એન્ડ બીંગ બ્રોટ ઇન ધ હાઉસ ઓફ ગોડ. માટે આપણા જીવનોથી લોકો બચે અને પ્રભુના ઘરમાં ઉમેરાય. This kind of enlargement we must try to see in our lives. અને આ પ્રકારની વૃદ્ધિ આપણા જીવનોમાં દેખાવી જોઈએ. It is not just the work of God's servants and elders that they will preach and they will bring people into the house of God. અને આ કેવળ પ્રભુના જે દાસો જેઓ વચન આપે છે અને તેઓ મંડળીમાં લોકો ઉમેરે એટલું જ નથી. It is everyone's responsibility to enlarge this work.
અને આ કામને વૃદ્ધિ થાય માટે દરેકે દરેકની જવાબદારી. ઇફ યુ આર નોટ એબલ ટુ સ્પીક સમથિંગ ટુ સમવન, જો આપણે કોઈને કંઈ કહી ના શકતા હોય, એટ લીસ્ટ યુ કેન ઇન્વાઇટ ધેમ એન્ડ બ્રિંગ ઇનટુ ધ હાઉસ ઓફ ગોડ. તો આપણે એમને આમંત્રણ આપીને પ્રભુના ઘરમાં લઈ આવીએ. ઇન ધોઝ ઓલ્ડન ડેઝ ધેટ વે ધ ચર્ચિસ વેર એનલાર્જિંગ બીકોઝ પીપલ વેર બીંગ સેવ્ડ એન્ડ બ્રોટ ડેલી ઇનટુ ધ હાઉસ ઓફ ગોડ. અને પહેલાના સમયમાં એવું થતું હતું કારણ કે લોકોને આમંત્રણ આપીને પ્રભુના ઘરમાં લઈ આવતા હતા. સ્મોલ રૂમ હેડ ટુ બી બ્રોકન એન્ડ એનલાર્જ્ડ. અને નાના રૂમ જે હોય એને તોડીને વધારવા પડ્યા. લાઈક સિટી ઓફ રેફ્યુજ બીંગ એનલાર્જ્ડ. અને જેમ આશ્રય નગરોની પણ સીમા વધી. બીકોઝ બીંગ સેવ્ડ પીપલ બીંગ સેવ્ડ વેર મોર એન્ડ મોર ધેર વોઝ નો પ્લેસ ટુ સિટ. અને લોકો વધારે ને વધારે ઉમેરાતા ગયા, બેસવાની જગ્યા રહી. યંગ માય યંગ બ્રધર સ્પેશિયલી ઓલ્ડ પીપલ મે બી ધે હેવ ની પ્રોબ્લેમ અધર થિંગ્સ, બટ નાઉ યંગસ્ટર્સ યુ હેવ ટુ અરાઇઝ ફોર ધીસ ગ્રેટ ચેલેન્જ ટુ બ્રિંગ મેની સોલ્સ ઇન ટુ ધ હાઉસ ઓફ ગોડ. કદાચ વૃદ્ધોને ઘૂંટણની એ બધી સમસ્યા હોય, પરંતુ જે જુવાનો છે તેમણે આ પડકાર લેવો જોઈએ કે નાશ પામતા આત્માઓ પ્રભુના ઘરમાં લાવવા. વન મોર આઈ વિલ શો એન્ડ ધેન વીલ ક્લોઝ. બીજું એક જોઈને બંધ કરી. સામ્સ ચેપ્ટર 18 કિસ્સાસ્ત્ર 18મો અધ્યાય. એન્ડ ધીસ વોઝ ડેવિડ્સ એક્સપીરિયન્સ. આ દાઉદનો અનુભવ હતો. એન્ડ વર્સ 36 36મી કલમ. સામ 18 વર્સ 36 કિસ્સાસ્ત્ર 18 અને 36. તે મારી ચાલવાની જગ્યા ખુલ્લી કરી છે જેથી મારા પગ સરકી ગયા નથી. Thou hast enlarged my steps. David's steps were large now. દાઉદના જે પગલા હતા એ પણ વધારવામાં. What does this mean? એનો અર્થ શું? See, after that, what is the verse? I have pursued mine enemies and overtaken them. હું મારા શત્રુઓની પાછળ પડીને તેઓને પકડી પાડી. So David's life was a life of overcoming, always victorious. માટે દાઉદનું જીવન વિજયવાન જીવન હતું. And this victorious life must be enlarged in our life every day. અને દરરોજ આપણા જીવનમાં વિજયવાન જીવન વધવું જોઈએ. So beloved, God wants victorious people, and the word says in Revelation 21 verse 7 that he that overcometh shall inherit all things. પ્રભુ આવા વિજયવાન લોકોને ચાહે છે, અને પ્રગટીકરણ 21:7 જે જીતે છે તેને સગડાનો વારસો મળશે. As we saw in the morning, Satan is always coming as a fowler. અને જેમ આપણે સવારે જોયું કે જે શેતાને હંમેશા પારધીની જેમ આવે છે. And he will try to put net and pull you down. અને પાસ નાખીને તમને નીચે પાડવા માંગે છે. And this fowler, he puts the trap in such a way that the innocent bird comes and gets trapped. અને પારધી એવી રીતેના પાસ ગોઠવે છે કે જે નિર્દોષ પંખી હોય એની જાળમાં ફસાય જાય. If the bird knew that this was a trap, it would never come close. જો પંખીને ખબર હોત કે આ જાળ છે તો કદી એની પાસે આવે નહીં. So beloved, we must know the beautiful things which Satan tries to bring before us. માટે આપણે સાવધ રહેવું જોઈએ શેતાન જે સુંદર વસ્તુ આપણી આગળ લાવે છે. And he comes as an angel of light and gives such a big temptation, we fall for it. અને તે પ્રકાશના દૂતની જેમ આવે છે, મોટું પરીક્ષણ લાવે છે અને આપણે પડી જઈએ છીએ. So beloved, may the Lord help us, and then the next two things were thy hand may be with me. અને પ્રભુ આપણી સહાય કરે. બીજી જે બાબતો હતી કે જે પ્રભુનો હાથ મારી સાથે રહે. And the fourthly was that thou wouldest keep me from evil. અને તું મને આપત્તિથી બચાવે. In fact, there are sevenfold protections which the Lord has given to us. પ્રભુએ આપણને સાત પ્રકારની સુરક્ષા આપી છે. I'll just name them, you know them also. અને હું કેવળ એમને નામથી કહી દઈશ. The first is heavenly father is our protection. સૌથી પહેલા સ્વર્ગીય પિતા આપણું રક્ષણ છે. According to Matthew 26:53. અને માથી 26:23 પ્રમાણે. Lord Jesus said that you put back your sword in the sheath. Don't you know that if I will cast to my heavenly father, he will send me 12 legions? અને પ્રભુએ એની તરવાર મ્યાનમાં નાખવાનું કહ્યું, કારણ કે જો હું આજ્ઞા કરું તો સ્વર્ગીય પિતા દૂતોની ફોજ મારે માટે નહીં મોકલી દે. Heavenly father is always there to look after us. માટે સ્વર્ગીય પિતા આપણી સંભાળ રાખવા માટે. Secondly, the Holy Spirit is protecting us. બીજી બાબત, પવિત્ર આત્મા આપણી રક્ષા કરે છે. According to Ephesians 4:30, we are sealed by the Holy Spirit for the day of redemption. Ephesians 4:13 પ્રમાણે છુટકારાના દિવસને સારું પવિત્ર આત્માથી આપણે મુદ્રા કરી. The third layer of protection is the word of God which protects us. અને જે ત્રીજું જે આપણું રક્ષણ છે પ્રભુનું વચન છે. According to Revelation 3:10 we just now quoted.
પ્રકટીકરણ 3 અને 10 જે હમણાં આપણે વાંચ્યું, ધેટ ધ ચર્ચ ઇઝ અવર પ્રોટેક્શન. પછી મંડળી આપણું રક્ષણ. ધેટ્સ વાય નેવર ગો અવે ફ્રોમ ધ હાઉસ ઓફ ગોડ. માટે પ્રભુના ઘરથી ક્યારેય દૂર ના જશો. સામ્સ 27:4-5. ગીતશાસ્ત્ર 27:4-5. ડેવિડ સેડ, આઈ હેવ વન થિંગ આઈ હેવ ડિઝાયર્ડ ઓફ ધ લોર્ડ, ધેટ આઈ વિલ સીક આફ્ટર ધ હાઉસ ઓફ ગોડ. In the day of trouble he will hide me in his pavilion. ગીતશાસ્ત્ર 27:4. યહોવા પાસે મેં એક વરદાન માંગ્યું છે કે મારી જિંદગીના સર્વ દિવસો પર્યંત મારું નિવાસસ્થાન થાય, કે જેથી સંકટના સમયે પોતાના માંડવામાં તે મને ગુપ્ત રાખશે. Then fifthly, fellowship with God's people is our protection. પાંચમી બાબત, પ્રભુના લોકની સાથેની સંગત આપણું રક્ષણ છે. According to Acts 29:10, Eutychus, because he was in the fellowship, he was restored. પ્રેરિતોના કૃત્યો 29:10 કલમ પ્રમાણે 20મી કલમ 20મો અધ્યાય 9 અને 10 કલમો પ્રમાણે યુતુખસ પ્રભુના લોકની સંગતમાં હતો માટે બચી ગયો. Sixthly, the prayer of saints is our protection. છઠ્ઠી બાબત, સંતોની પ્રાર્થના એ પણ આપણું રક્ષણ. According to Acts 12:5, Peter was in prison but the church was praying for him. પ્રેરિત 12:5 પ્રમાણે પીતર એ બંદીખાનામાં હતો પણ મંડળી આગ્રહથી પ્રાર્થના કરતી હતી. And lastly, the angels are our protection. અને સાતમી છેલ્લી બાબત, દૂતો આપણું રક્ષણ. Hebrews 1:14. માટે રક્ષણતાના સાત પ્રકારના સ્તર પ્રભુના લોકને આપવામાં આવ્યા. હેવનલી ફાધર, સ્વર્ગીય પિતા, હોલી સ્પિરિટ, પવિત્ર આત્મા, ધ વર્ડ ઓફ ગોડ, પ્રભુનું વચન, ધ ચર્ચ, મંડળી, ધ ફેલોશિપ, સંગત, ધ પ્રેયર્સ ઓફ ધ સેન્ટ્સ, સંતોની પ્રાર્થના, એન્ડ ધ એન્જલ્સ, અને દૂતો. એન્ડ ધીસ ઇઝ વોટ આઈ વિલ ઓલવેઝ પ્રે ફોર યુ ઓલ, ધ લોર્ડ શુડ પ્રોટેક્ટ ઈચ વન ઓફ યુ. અને તમારે સારું પણ હું એ પ્રાર્થના કરીશ કે પ્રભુ તમારી રક્ષા કરે.